કોવિડ-19ના લોકડાઉનના આ સમયની અંદર શિક્ષણ અટક્યું નથી. ક્લાસરૂમ ઓનલાઈન થયા, સ્ક્રીન ડિજિટલ થઈ એટલે કે મોબાઈલમાં આવી, વર્ગખંડ સમગ્ર વર્ગખંડ અત્યારે ઘરે બેઠા બેઠા વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે તેવો સમય આવ્યો. બધું જ ચેન્જ થઈ ગયું વિધિન નો ટાઈમ. વિચાર્યું પણ નહોતું એટલા ઓછા સમયની અંદર પરિવર્તન આપણે એડોપ્ટ કરી લીધું. પણ શું મિત્રો, ગણિત શીખવાની અને ગણિત શીખવવાની પદ્ધતિઓ બદલાઈ? નહીં. હું તમને ઉદાહરણ આપીને આ વાત સમજાવું. ચલો ને વાત કરીએ ભાગાકારની. ભાગાકારની ટ્રેડિશનલ પદ્ધતિ આજની તારીખમાં પણ વિદ્યાર્થીઓ યુઝ કરી રહ્યા છે. નાના મસ્તા દાખલાની અંદર જાણતા અથવા અજાણતામાં આખું પેજ વિદ્યાર્થીઓ બગાડે છે અને અંતે જવાબ ખોટો પડે તો ફરીથી આખું પેજ બીજું બગાડવા. કેમ? કારણ કે ટ્રેડિશનલ પદ્ધતિ પ્રમાણે વિદ્યાર્થીઓની પાસે જે ચોઇસ છે તે એવી છે કે જેની અંદર તેમણે આટલી મોટી પ્રોસેસ કરવી જ પડે અને એમાં પણ જો જવાબ ખોટો પડે તો ફરીથી એ કરવાનું. પોઈન્ટ આવે તો કેલ્ક્યુલેટર જોઈએ જ. આવી માનસિકતા ઊભી થઈ, જેના કારણે શું થયું? જેના કારણે ઇનડાયરેક્ટલી ગણિતનો ડર ઊભો થયો. હવે ભાગાકાર ગુણાકારની અંદર જ તકલીફ હોય તો વિચારો શું થાય? જ્યાં છેદ ઉડાવવાની વાત આવે એવા દાખલા કયા? નફો ખોટ, ટકા શોધવા, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, આ તમામની અંદર વિદ્યાર્થી કોન્ફિડન્સ ગુમાવી બેસે. એને એમ લાગે કે આ મારા વશની વાત જ નથી. કેલ્ક્યુલેટર હોય તો જ આટલી મોટી ગણતરીઓ થાય. કારણ કે એ ટ્રેડિશનલ પદ્ધતિ, સ્માર્ટ પદ્ધતિઓ નથી બનાવી શક્યા આપણે. એટલે અમારો જે પ્રયાસ છે તે પ્રયાસ એવો છે કે કોઈ પણ ગણતરીની પદ્ધતિ સ્માર્ટ પદ્ધતિ બને. પદ્ધતિ આખી સૂત્ર જ બદલી નાખવા તેવું નથી. પીરસવાની પદ્ધતિ તો બદલી જ શકાય. અને એકવાર પીરસવાની પદ્ધતિ જો આપણે બદલી દઈએ, જ્ઞાન પીરસવાની જો પદ્ધતિ બદલીએ તો ક્યાંક ને ક્યાંક ગણિતની અંદર પણ ન ધારેલું પરિણામ આપણે મેળવી શકીએ. એટલે અમે જે પદ્ધતિ લાવ્યા તેની અંદર ખાસ વસ્તુ એ છે વિદ્યાર્થી પોઈન્ટ સહિત જવાબ આપી શકે તેવી અદ્ભુત ટેકનિક અમે બનાવી. અને તેના માટે ભાગાકારનો હવે સ્પેશિયલ વર્કશોપ લોન્ચ કરવા જઈ રહ્યા છે મિત્રો. હા મિત્રો, ઘડિયાની અંદર તમારા મળેલા અદ્ભુત સહકાર બાદ, ખૂબ મહેનત કર્યા બાદ જે પરિણામ અમને મળ્યું તે ખરેખર ચમત્કારિક પરિણામ મેળવ્યું. હવે અમે ભાગાકારનો વર્કશોપ લોન્ચ કરવા જઈ રહ્યા છીએ અને ભાગાકારની જે સ્માર્ટ પદ્ધતિ છે તેનો લાભ તમારું બાળક ક્યાંક ને ક્યાંક મિસ ન કરે અને આ પદ્ધતિનો લાભ તમે પેરેન્ટ્સ તરીકે પણ લઈ શકો, શિક્ષક તરીકે પણ તમે આ વર્કશોપને જોઈન કરી શકો. વિદ્યાર્થી તરીકે તમારે આ વર્કશોપ મિસ કરવો જ ન જોઈએ, જેનાથી આવનારા ભવિષ્યમાં તમારા માટે ગણતરીનો કોઈ પણ દાખલો એકદમ સરળ બની જાય અને તમે પણ ક્યાંક ને ક્યાંક ગણિતને પોતાના પ્રિય વિષય બનાવી શકો. તેના કારણથી અમે આ વર્કશોપ અદ્ભુત ડિઝાઇન કર્યો છે. તો તમે આજે જ આ વર્કશોપની અંદર જોડાવો અમારા લાઈવ ક્લાસમાં, જેની અંદર હું ડાયરેક્ટ તમને ગણતરીના અને સંખ્યાના અનેક રહસ્યો શીખવાડીશ. તો મળીએ છીએ વર્કશોપમાં. અત્યારે તમને સ્ક્રીન ઉપર દેખાય છે તે નંબર ઉપર કોલ કરીને તમે રજિસ્ટ્રેશન કન્ફર્મ કરાવી શકશો. મળીએ છીએ વર્કશોપમાં. ત્યાં સુધી સ્વસ્થ રહો. થેન્ક યુ વેરી મચ.